गुड मॉर्निंग स्टूडेंट, स्टैंडर्ड 7 सब्जेक्ट गुजराती। आज लेसन नंबर 15 गुजरात मोरी मोरी रे। उमाशंकर जोशी नो जन्म 21/7/1911 अने अवसान मीन्स एमनु निधन 19/12/1988। उमाशंकर जेठालाल जोशी नो जन्म साबरकांठा जिल्लाना बामणा गाम में थयो। तेमणे गंगोत्री निशीत प्राचीना महाप्रस्थान अभिज्ञा सप्तपदी वगैरह अनेक काव्य संग्रह आप्या छे, जे हवे समग्र कविता रूपे उपलब्ध छे। आ बधा काव्य संग्रह छे अने अत्यारे आपणे एने कविता स्वरूप रीते वाँची रह्या छीए, आपणने मळी जाय छे। तेमना श्रावणी मेळो अने विषामो जेवा वार्ता संग्रह, सापना भारा अने हवेली जेवा एकांकी संग्रह, गोष्ठी अने उघाड़ी बारी निबंध संग्रह छे। तेमणे प्रवास वर्णनों तेमज गांधी कथा जेवा चरित्रात्मक लखाणों जे छे एमे लख्या छे। बिहेवियर गांधीजीनू केवू हतू, प्रवासनू वर्णन उमाशंकर जोशीनो लेसन छे। एमा एमनू वर्तन आखू केवू छे, એવું બિહેવિયર કેવું છે એનો આખો ઉલ્લેખ કરવામાં આવ્યો છે। તેમણે વિવેચન, અનુવાદ તથા સંપાદન ક્ષેત્રે પણ ઉત્તમ સાહિત્ય સેવા કરી છે। આ કવિ 1939નો રણજીતરામ સુવર્ણચંદ્રક અને 1968નો જ્ઞાનપીઠ પુરસ્કાર તથા કવિની શ્રદ્ધા માટે કેન્દ્રીય સાહિત્ય એકાદમીનો પુરસ્કાર મળ્યા હતા। તેઓ કેન્દ્રીય સાહિત્ય એકાદમીના અધ્યક્ષ પણ રહ્યા હતા। ઉમાશંકર જોશી વિશેની આ વાત છે। અહીંયા ઉમાશંકર જોશીએ સરસ મજાનું એક ઉર્મી કે ભાવથી સીધી લઈ સુંદર અભિવ્યક્તિ કરતી પદરચના એટલે કે ઉર્મી કાવ્ય, આ કાવ્યમાં કવિનો ગુજરાત પ્રત્યેનો પ્રેમ રજૂ થયો છે। અહીંયા આપણે લેસન જે છે, પોયમ છે, એ ભણવાના છીએ, જે છે ઉર્મી કાવ્ય। કાવ્યના બધા પ્રકારો હોય છે, એમાંનો આ એક પ્રકાર છે ઉર્મી કાવ્ય। પ્રકૃતિ ગીત હોય, લોકગીત હોય, જેને ફ્લોક સોંગ કહીએ છીએ, પછી ઉર્મી કાવ્ય હોય, કોઈ ખંડ કાવ્ય આવે છે, તો આવા કાવ્યોના પ્રકારો છે। એમાં આ એક પ્રકાર છે ગુજરાત મોરી મોરી, એ આપણો એક ઉર્મી કાવ્યનો પ્રકાર છે। અહીંયા ગુજરાતની વિશિષ્ટ ભૂગોળ અને એના ભવ્ય ઇતિહાસના ઉલ્લેખોથી કવિ અહીં પ્રત્યેક ગુજરાતીના હૃદયમાં વહી રહેલા સ્થળ પ્રેમને જાગૃત કર્યો છે। ગુજરાતનું જાણે આ મહિમાગાન બની ગયું છે, ગુજરાતીના હૃદયમાં વહી રહેલા સ્થળ પ્રેમનો, એટલે કે ગુજરાત જે છે એના અલગ અલગ જગ્યાએ પ્લેસ છે જોવાલાયક, એ સ્થળો જે છે એનો પ્રેમ જાગૃત કર્યો છે એટલે અહીંયા ઉપસ્થિત કરવામાં આવ્યો છે। ગુજરાતનું જાણે આ મહિમાગાન બની ગયું છે, ગુજરાત છે ફેમસ બની ગયું છે આખા વર્લ્ડની અંદર। તો આ સરસ મજાનો લેસન આજે આપણે ભણવાના છીએ, પોયમ છે ગુજરાત મોરી મોરી રે, ઉમાશંકર જોશી। જન્મ અહીંયા 21/7/1911 21 July 1911 એન્ડ ડેટ મીન્સ અવસાન મીન્સ ડેટ ગણાય છે 19 December 1988। તો મળતા મળી ગઈ મોંઘેરી ગુજરાત સ્ટાર્ટ કરીએ છીએ આપણે, મળતા મળી ગઈ મોંઘેરી ગુજરાત ગુજરાત મોરી મોરી રે, ભારતની
बॉम्ब में जाजेरी गुजरात गुजरात मोरी मोरी रे साबरना मर्दानी सोनला सुनावती रेवाना अमृतनी मरमर मरमर धवरावती समदरना मोतीनी छोड़े नवरावती गुजरात मोरी मोरी रे सरस मजानो लेसन छे मळता मळी गई मोघेरी गुजरात गुजरात मोरी मोरी रे अहीं सरस मजानी बात करवामां आवी छे के मळता मळी गई मोघेरी गुजरात गुजरात मोरी मोरी रे थोड़ाक आपणे इतिहास में पाछा जशुं तो जाणवा मळे के पहला गुजरात आखुं आपणो राज्य जे छे ए महाराष्ट्र साथे संकळायेलुं हतुं। पहली मे 1960 फर्स्ट मे 1916 ना रोज गुजरात अने महाराष्ट्र एमां पहली मे ना रोज गुजरातनो स्थापना दिवस गणवामां आवे छे। तो आ बंने राज्यो अलग थया छे अने एमांथी आपणने गुजरातनो हिस्सो मळ्यो छे एक पार्ट मळ्यो छे। आपणे जोईए छीए के भारतना नक्शानी अंदर भारतनो आ इंडियन मेप छे एनी अंदर तमे जोशो तो आजे भाग छे आपणो गुजरातनो त्यां आजे पार्ट छे महाराष्ट्र ए महाराष्ट्रथी आपणो गुजरात अलग पड्यो छे त्यांथी एक पार्ट पड़ी गयो छे अने पछी आपणने गुजरातनो आखो प्रदेश छे कच्छ सुधी आ बाजू राजस्थानी बॉर्डर सुधी आ बाजू एमपी सुधी आखे आखो विस्तार आपणने पोतानो प्राइवेट मळ्यो छे। एटले कहे छे उमाशंकर जोशी शू कहे छे के अमने मळता मळी गई मोंघेरी अने एनी किंमत एनी जे छे प्राइज आपणे कहीए ए अंकाय एवी नथी। तो आ मळता मळी गई मोंघेरी गुजरात गुजरात मोरी मोरी रे गुजरात मोरी मोरी रे भारतनी भूमिमां जाजेरी गुजरात गुजरात मोरी मोरी रे इंडिया आपणो छे। भूम एटले अहींया लैंड जमीन दर्शावे छे आ जमीन छे भारतनी आ भारतनी भूमि छे एनी अंदर जाजेरी गुजरात गुजरात जे छे એ પ્રોપ્યુલ બન્યું છે। તમે જો માત્ર ભારતની જ અંદર નહીં ભારતની બહાર તમે આઉટ કન્ટ્રીમાં તમે જાઓ તો પણ ગુજરાતના એમ કહેવાય કે ગુજરાતીઓ ત્યાં બિઝનેસ કરે છે અને ગુજરાત ત્યાં ઓળખાય છે ગુજરાતીથી અને ગુજરાતથી જ્યાં જ્યાં વસે ગુજરાતી ત્યાં સદાય ગુજરાત આવી એક કહેવત છે કવિ બોટાદકરને લખેલી। તો ભારતની ભૂમિમાં જાજેરી ગુજરાત ગુજરાત મોરી મોરી રે આખો ભારત છે એની અંદર એક એવો વિશિષ્ટ પ્રદેશ છે આપણો ગુજરાત એ બહાર ઉપસી આવ્યો છે જેના લીધે આખો ભારત એક સુંદર દર્શાય છે વિદેશોમાં પણ એની ગણના થાય છે ગુજરાત મોરી મોરી રે। સાવરના મરદાની સોરણા સુણાવતી
साबरना मर्दानी सोनला सुनावती रेवाना अमृतनी मरमर धवरावती। साबर अहीं गुजरात ने सौथी मोटा में मोटो दरियो किनारो मळ्यो छे। सौथी मोटा में मोटो दरियो किनारो कच्छ थी मांडी ने खंभातना अखात सुधी तमे जुओ तो कंडला थी मांडी ने आम जुओ तो छेक सुधी आम पोरबंदर द्वारका सोमनाथ पछी आम अमरेली साइड जाओ ने पछी आम धीमे धीमे दीव तरफ धीरे धीरे आम फरो तो छेक बंगाळनी खाड़ी सुधी मळतो आवे छे। अहींथी आपणे जुओ तो आखे आखो दरिया किनारो जे छे ए गुजरात ने प्राप्त थयो छे। सौथी मोटा मोटो એટલે ભાગ્યની વાત કહેવાય। સાબરના મરદાની સોણલા સુણાવતી જ્યારે સુંદર મજાના એક સમુદ્રમાંથી હિલોશા નીકળતા હોય અને મરદાની કહેવાય એના જેના ખુમારીવાળા સોણલા એટલે કે એક પ્રકારના ગીતો એ સંભળાય છે। રેવાના અમૃતની મરમર ધવરાવતી અહીંયા રેવા રેવા એટલે શું રેવા મીન્સ અહીંયા નર્મદા કહે છે ગુજરાતની એક જીવાદોરી ગણાય છે। જીવાદોરી એટલે શું જીવાદોરી એટલે લાઈફ આપણી છે એ લાઈફ જીવન છે એ જીવનને ચલાવનારી આગળ વધારનારી નર્મદા છે જેને રેવા ગણવામાં આવે છે। નર્મદા નદી જે ગાંધી સરોવર અમરકંટક પહાડમાંથી સરોવરમાંથી નીકળે અને એમપી થઈ પસાર થઈને આપણે ગુજરાતમાં એન્ટર થાય છે જે નર્મદા અને એ નર્મદામાં સરદાર સરોવર ડેમ જે બાંધવામાં આવ્યો છે બહુ મોટો ડેમ છે અને ત્યાં પાણીનો સ્ટોક છે। ત્યાંથી એ પાણી જે વોટર છે ધીરે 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 ગુજરાત ગુજરાતથી પણ બધા જ ગુજરાતના જેટલા પણ શહેરો છે ગામડાઓ છે ત્યાં નહેરો પહોંચાડવામાં આવી છે। સૌથી મોટામાં મોટો વોટર પ્લાન્ટ છે ત્યાં। ઇલેક્ટ્રિક માટે પણ સરસ મજાની વ્યવસ્થા કરવામાં આવી છે અને ગુજરાત ત્રણ રાજ્યોને વિદ્યુત પૂરી પાડે છે। તો ગુજરાતની જે વાત છે એ તો ન્યારી જ છે। રેવાના અમૃતની મરમર ધવરાવતી અહીંયા વર્ડ્સ વાપરો છે અમૃત અમૃત એટલે અમૃત એટલે એમ કહેવાય કે મીઠાશ જેને સાથે સંકળાયેલી છે જેમાં માત્ર ને માત્ર હંમેશા પ્રેમ છલકાયેલો રહે છે મીઠાશ છલકાયેલી રહે છે મમતા છલકાયેલી રહે છે એવી વાત અહીંયા દર્શાવવામાં આવી છે। તો ગુજરાત આપણને મળતા મળી ગઈ છે મોંઘેરી છે આની કિંમત છે એટલે ગુજરાતી આપણે છીએ એનો આપણને ગર્વ છે। બીજું કે ગુજરાત જે છે એ ગુજરાતની આખા ભારતની અંદર એની એની જે ગણના છે એ સૌથી મોટી છે। દરિયા કિનારો મળ્યો છે નર્મદા છે એ પણ સરસ મજાની વાત કરી છે। સમુદ્રના મોતીની છોડે નવરાવતી પછી સમુદ્રના મોતી સમુદ્ર વર્ડ જે છે અહીંયા થોડોક તળપદા ભાષાનો યુઝ કર્યો છે કે ઉમાશંકર જોશીએ કહ્યું છે કે સમુદ્રના મોતીની છોડે નવરાવતી બધી જ નદીઓ જે છે એ નદીઓ સમુદ્રની અંદર ભળી જાય છે પણ સમુદ્ર એટલે કે દરિયો જે છે એ દરિયો એ સમુદ્રના મોતીની છોડે નવરાવતી એટલે કે મોતી સ્વરૂપ અને દરિયો આ બંને સાથે સંકળાયેલી આ વાત છે ગુજરાતની। ગુજરાત એક એવું મોતી છે અને એને એવો દરિયો મળ્યો છે જે આપણને નવરાવે છે વારંવાર હિલોસા મારે ગુજરાતના દરેક કિનારાઓ સાથે અથડાય છે અને ગુજરાતને નવરાવે છે અને મોતી સ્વરૂપ છે। તો અહીંયા આ લાઈનો આપણને આવું સમજાવે છે આગળ પેજ નંબર 41ની લાસ્ટ લાઈન જુઓ ગિરનારી ટૂંકો ને ગઢરે ઈડરિયા
गिरनारी टूको ने गढ़रे ईडरिया। हवे आ पेज फेरवशो, पेज नंबर 42 नी अंदर जशो, पावाने टोडले मा काली मैया। डगले ने डूंगरे भर देती हैया। गुजरात मोरी मोरी रे। आगळनी लाइन छे, आँखनी अमी मीट उमटे चरोतरी चरोतरे चोरवाड़। आ बधा प्रदेशों छे गुजरातना, चोरवाड़ वाड़िए छाती सी उभरे। हैयाना हीरपाई हित भरी नीतरे गुजरात मोरी मोरी रे। सरस मजानी अहीं वात करी छे के गिरनारी टूकोने गढ़रे ईडरियो। हवे आपणे सौराष्ट्र प्रदेश तरफ जशुं, गुजरातना सौराष्ट्र प्रदेश तरफ गिरनार, गिरनार छे टूको ने गढ़रे ईडरियो। कहेवत छे सरस मजानी के ऊंचो ए गढ़ गिरनार जेना नमणा नर ने नार, ऊंचोई गढ़ गिरनार ने जेना नमणा नर ने नार, जोता ज आँखों ठरे अमी दृष्टि भरमार। गिरनार जे छे ए तरफ तमे जशो तो त्याना प्रदेश में, आपड़ा प्रदेश में नर नार एटले के पुरुष ने स्त्री जे कंई पण छे ए केवा छे, न्यारा छे, लोको नी हेल्प करवावाळा छे, मदद करवावाळा छे। જ્યાં અતિથિ દેવો ભવની ભાવના દર્શાવે છે કે આપણે જે ગેસ્ટ છે આવે અને આપણે એને કેમ આગતા સ્વાગતા કરીએ છીએ, એવી રીતે ગિરનાર જે પ્રદેશ છે, ગિરનારી ટૂંકો આપણને મળે। ટૂંકો એટલે અહીંયા એક એવો વર્ડ વાપરો છે કે પર્વતના એક સળંગ શિખરો, પર્વતના એક સળંગ શિખરો, જેમ કે અહીંયા આપણે કહીએ આવી રીતે પર્વતના એક સળંગ શિખરો, અહીંયા મેં તમને પેન્ટ કરીને દર્શાવ્યું આવી રીતે ગિરનારી છે। આપણે જોશો ગિરનાર આખે આખો આવો જોવા મળે છે, તો ટૂંકો આને કહેવામાં આવે છે, સળંગ શિખરો આપણે કહીએ એને ટૂંકો કહીએ છીએ। ઉમાશંકર જોશીએ અહીંયા એવો શબ્દ વાપર્યો છે, ગિરનારી ટૂંકોને ગઢરે ઈડરિયો, ઈડરિયો ગઢ, ઈડરિયો ગઢ। તો ઈડરિયો ગઢ અને ગિરનારી ટૂંકો આ બંને જે છે એની પણ અહીંયા વાત કરવામાં આવી છે, પાવાને ટોડલે માં કાળી મૈયા। હવે ધીમે ધીમે કવિ છે એ ગુજરાત પ્રદેશની અંદર ફરી રહ્યા છે। પહેલાં તો આપણે જોયું કે ગુજરાત આખું નોખું પડ્યું મહારાષ્ટ્રથી અને ત્યાંથી શરૂઆત કરી, ધીરે ધીરે દરિયા કિનારાને લેતા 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 ઉમાશંકર જોશી ધીમે ધીમે હવે પહોંચે છે ગિરનાર તરફ, જ્યાં ગિરનાર ગઢ ગિરનાર છે, ત્યાંથી ઈડરિયો ગઢ, પછી ત્યાંથી પાવાને ટોડલે, પાવાને ટોડલે મહાકાળીમાં એટલે પાવાગઢમાં મહાકાળીમાં બિરાજમાન છે, અને એ મહાકાળીમાંની અહીંયા વાત કરવામાં આવી છે। આપણે ગુજરાત જે છે ગુજરાતને ચારે દિશાએ, આમ તો દસે દિશા ગણવામાં આવે છે કે દસે દિશાએ
दसे दिशाएं उत्तर दक्षिण पूर्व पश्चिम ईशान अग्नि वायव्य अने नैऋत्य पछी आकाश ने पाताल एम गणी अने दस दिशाओं बने छे। आ दसे दिशाओं में रक्षण गुजरात नु करे छे एमानी अहीं एक बात छे पावा ने टोडले पावागढ़ छे एना टोडले टोडले एटले एना टोच ऊपर शू करे छे मां काली मैया डगले ने डूंगरे भर देती हैया डगले ने डूंगरे भर देती हैया पछी अहीं बधाज गुजरातनी अंदर रहेला डूंगरो अने एमनी ऊपर बिराजमान माताजीनी वात करवामां आवी छे। तमे उत्तर तरफ जशो नॉर्थ तरफ तो ए बाजू तमे जोशो तो अंबाजी में माउंट आबू अंबाजी कहीए छे त्यां रक्षण करे छे। तमे वेस्ट पश्चिम तरफ जशो तो त्यां भगवान श्री कृष्ण द्वारका में रक्षण करे छे सोमनाथ रक्षण करे छे महाकाळे में ईस्ट तरफ छे ज्यां पूर्व दिशा में महाकाळी में पावागढ़ नो डूंगर छे त्यां आपणुं रक्षण करे छे डगले ने डूंगरे भर देती हैया। तमे एक एक डगलू मांडो डूंगर ऊपर चढ़ो तमारो हृदय प्रफुल्लित बनतुं जाय। पावागढ़ना डूंगर ऊपर घणा बधा गया छे अने बहु सारुं एवुं छे त्यां तो विलेज पण छे त्यां गुजरात मोरी मोरी रे आ गुजरात मोरी मोरी रे मारी गुजरात छे એવી સરસ મજાની વાત અહીંયા કરવામાં આવી છે। પછી આગળ વધી આંખની અમીમીટ ઉમટે ચરોતરે ચરોતર પ્રદેશ છે લીલોછમ હંમેશા રહેતો એવો ચરોતર પ્રદેશ આંખની અમીમીટ ઉમટે ચરોતરે ચરોતર પ્રદેશ ગણાય આપણો જે ચરોતર ઉત્તર ભારતની અંદર દર્શાવવા ગુજરાતની અંદર દર્શાવવામાં આવે છે તો એ ચરોતર પ્રદેશ છે એ ચરોતર પ્રદેશ કેવો છે આંખની અમીમીટ આંખને ગમી જાય તેવો જમ્મુ કાશ્મીરની અંદર તમે જાઓ તો ત્યાં તમે જુઓ તો આમ એમ લાગે કે જાણે કુદરતે સૌંદર્ય અહીંયા જ પીરસી દીધું હોય એવું લાગે સ્વર્ગ જાણે અહીંયા ઉતરી હોય આકાશમાંથી સ્વર્ગ જાણે ઉતરી અમી વાદળી એવું સરસ મજાનું અહીંયા આંખની અમીમીટ ઉમટે ચરોતરે ચરોતર પ્રદેશમાં જાઓ લીલુંછમ લાગે ચારે બાજુ એવો પ્રદેશ ચોરવાડ વાડીએ છાતીથી ઉભરે અહીંયા ચોરવાડની વાત કરી છે ચોરવાડ વાડીએ છાતીથી ઉભરે વાડી વાડી ક્યાં હોય વાડી હોય છે ખેતરોમાં અને અહીંયા ચોરવાડ છે ચોરવાડ પ્રદેશ છે આ ચરોતર પ્રદેશ તમારે યાદ રાખવાનું બીજો પ્રદેશ છે ચોરવાડ ચોરવાડની વાડીએ છાતીથી ઉભરે અહીંયાની હીરપાઈ હિત ભરી નીતરે અહીંયા પણ પ્રદેશની વાત કરવામાં આવી છે ગુજરાતના જે પ્રદેશો છે એમાં આપણને આનંદ થાય આપણી આંખ ઠરી જાય આપણને આપણા હૈયામાં આપણા હાર્ટમાં શું થાય એક આનંદ અનુભવાય એવી હિતભરી મીન્સ પ્રેમભરી લાગણી છે આપણને ગુજરાતને મળી છે અને ગુજરાત તરફ આપણને પ્રેમ દર્શાવવામાં આવ્યો છે। તો પછી આપણે વાત કરીએ ગિરનારની વાત છે એ દરિયાગઢની વાત છે પાવાગઢની છે પછી અહીંયા ચરોતર પ્રદેશ અને ચોરવાડ આ બંને યાદ રાખવાના છે। આગળ વધીએ પેજ નંબર 42 ની અંદર કોયલ ને મોર ને મેઘ મીઠે બોલડે નમણી પણહારી ને ભીને અંબોલડે નિર્તીર
सारससाम सुख डूबिया जोड़ ले गुजरात मोरी मोरी रे। कोयल ने मोरनी मीठ मेघ मीठ बोलड़े, कोयल बोले अने मोर बोले तो मीठो लागे। कोयल बोले ने मोर बोले तो मीठो लागे। कोयल बोले हवे वसंत ऋतु नी अंदर कोयल बोले बहु मीठो लागे छे। मोर बोले जयरे मॉन्सून टाइम होय त्यारे वरसादी समय नी अंदर मोर बोलतो होय त्यारे मेघ मेघ एटले वरसाद मीठे बोलड़े। एटले अहींया थोड़ी प्राकृतिक वर्णन करवामां आव्युं छे। कविए गुजरातनी साथे साथे हवे थोड़ीक अहींया वात प्रकृतिने पण दर्शावी छे कि कोयल ने मोर आ बन्ने बोले छे एम मीठा लागे छे। एवी रीते गुजरातनी एक वात करीने दर्शावामां आव्युं छे कि अहींया कोयल जेवा अने मोर जेवा व्यक्तिओ छे जे मीठपवाळा छे, मीठું બોલવાવાળા છે। એટલે અહીંયા કોયલ અને મોરની ઉપમા આપીને અહીંયા વાત આગળ વધારવામાં આવી છે। નમણી પનિહારીને ભીને અમ બોલડે, હવે અહીંયા પાછી થોડીક ગામડાના વિલેજની વાત કરવામાં આવી છે કે કોઈ બહેન કોઈ સ્ત્રી જ્યારે ગામડાની અંદર કૂવાના કાંઠે પાણી ભરવા માટે જાય ત્યારે એ આખું દ્રશ્ય તમે જુઓ તો એક સુંદર લાગે છે। અહીંયા માથે હોય હેલ, થોડુંક પેઇન્ટિંગ કરીને દર્શાવો, આપણને એટલું સારું આવડતું નથી બરાબર, પણ અહીંયા માથે હોય આવી રીતે હેલ, હેલ કહીએ માથા ઉપર, અને પછી એ પાણી જે છે અહીંયા એના અંબોડો કહેવામાં આવે છે, અંબોડો। હવે અહીંયા જે પાણી જે છે એ થોડું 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 ઉપરથી છલકાતું છલકાતું નીચે આવે અને પછી એ એના અંબોડે અંબોડા ઉપર એમ કહેવાય કે પાણીના છાંટા પડે અને એ પાણીના છાંટાથી એના જે વાળ જે છે ઈયર છે એ આખા ભીંજાય અને ભીંજાવાથી એ જે કોઈ પણ સ્ત્રી છે એનું દ્રશ્ય આખું આખું કેવું સુંદર રમ્ય રીતે અહીંયા કવિ રજૂ કરેલું છે કે નમણી પનિહારીને ભીને અંબોલડે, નમણી પનિહારીને, પનિહારી અહીંયા દર્શાવે પાણી ભરનાર સ્ત્રી જેને પનિહારી કહેવામાં આવે છે, ભીને અંબોલડે અહીંયા એનો અંબોડો છે એ ભીનો થઈ જાય છે। નિરતીર સાર સંસા સુખ ડૂબિયા જોડલે, અહીંયા નિરતીર સાર સભ્ય એટલે કે ગુજરાતના જલકિનારે સુખેથી સહેલાતી સારસની જોડીનું ચિત્ર અહીંયા દર્શાવવામાં આવ્યું છે। સારસ નામનું એક પક્ષી છે, એ પક્ષી જે એના બંને છે ને એ હંમેશા સાથે જ રહે, હા એ જુદા પડતા નથી। એટલે આપણે પેજ નંબર 43ની અંદર એનો આખે આખો ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે નિરતીરનો મતલબ છે કપરી જરવવી, એટલે કે ગુજરાતના જલકિનારે, જલ કિનારે એટલે ગુજરાતનો જે પાણીનો કિનારો છે દરિયા કિનારો, ત્યાં સુખેથી સહેલતી સારસની જોડીનું ચિત્ર આંક્યું છે। વળી કહ્યું છે કે નર્મદના સમયમાં, કવિ નર્મદ થઈ ગયા એ સમયમાં ગુજરાતની સ્થિતિ સામાજિક રીતે ઘણી પછાત હતી, તેમાં એણે જે પુરુષાર્થ કર્યો તે ઘણો મોંઘો હતો, આથી એ વખતે ગુજરાતનું જીવન દોહેલું છે, દોહેલું એટલે બહુ કપરું બહુ હાર્ટ હતું। તો પછી મહાત્મા ગાંધીના કાળમાં સ્વતંત્રતા માટે પરદેશી સરકાર સામે જે મોરચા મંડાયા, મોરચા મતલબ થાય અહીંયા સત્યાગ્રહ, તેથી પ્રજાના જીવનમાં જે સંઘર્ષવાળું વાતાવરણ જન્મ્યું તે કઠણ હતું, તેથી તે સમયમાં જીવવું ઘણું કપરું હતું, ઘણું હાર્ડ હતું। એટલે અહીંયા કહ્યું છે કે ગુજરાત મોરી મોરી રે, એટલે આખે આખો અહીંયા તમે પેજ નંબર 43ની અંદર જોશો ને તો નિરતીરનો એક મિનિંગ છે એનો આખે આખો અર્થ દર્શાવવામાં આવ્યો છે, અને જોડેલું મીન્સ
જોડકો જે સારસ નામનું પક્ષી છે એની સાથે પણ વાત કરવામાં આવી છે. ગુજરાત મોરી મોરી રે. નર્મદની ગુજરાત, કવિ નર્મદ દોહલી રે જીવવી અને ગાંધીની ગુજરાત કપરી જીરવવી. આ બંને જે સેન્ટેન્સ છે, જીવવી અને જીરવવી, નર્મદની ગુજરાત દોહલી રે જીવવી, આપણે આગળ વાંચી ગયા કે કવિ નર્મદ સુરતમાં થઈ ગયા. કવિ નર્મદ જે છે એમનું એક થોડુંક આમ મારા માનસ મઠની અંદર પેઇન્ટિંગ છે, જરાક હું તમને દર્શાવું. આવું એક એમને કેપ પહેરેલી હોય છે સરસ મજાની. પછી કવિ નર્મદ થોડુંક છે મગજમાં, હું તમને દર્શાવી દઉં. આમ પછી એમને છે ને, એમનો જે હેન્ડ છે હાથ, એમાં એક ફિંગર જે છે અહીંયા આવી રીતે આમ રાખેલી છે હાથ, એટલે આમ હાથ રાખેલો છે. એવું કવિ નર્મદની પેઇન્ટિંગ છે. તમે જોઈ શકો છો તમારા ટેક્સ્ટબુકની અંદર પણ આપવામાં આવ્યું છે ઉપર, એ કવિ નર્મદ છે અને આપણે બાપુ પણ દર્શાવવામાં આવ્યા છે. જુઓ છે ને સરસ મજાનું. નર્મદની ગુજરાત દોહલી રે જીવવી. એ સમયમાં ગુજરાતની પરિસ્થિતિ એટલી બધી ખરાબ હતી કે ગુજરાતના લોકોને ઘણું બધું વેઠવું પડ્યું હતું. પ્રાકૃતિકની સાથે સાથે, કુદરતી પ્રકોપોની સાથે સાથે પ્રાદેશિક બીજા લોકો જે છે એના હુમલાઓ, એટક થવું, એમાંથી ધીરે ધીરે પસાર થતું થતું આર્થિક, સામાજિક, જેને ઇકોનોમિક્સ ગણીએ, સોશિયલ ગણીએ, આવા બધા રિજનોમાંથી આ ગુજરાત પસાર થતું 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 આવ્યું છે. 1956ની અંદર તમે જોશો જ્યારે દુષ્કાળ પડ્યો અને આ ગુજરાત છતાં પણ ગુજરાતના લોકો ક્યારે પણ હાર માની નથી. પૂર આવ્યા છે, સાયક્લોન ઘણા બધા આવ્યા છે, પણ એમાં પણ ગુજરાતને ખડીખમ ઊભો રહ્યો છે. 2001નો ભૂકંપ તમે ગણો, એ તો હમણાંની વાત છે, ઘડીકમાં થોડાક ટાઈમમાં ગુજરાત ઊભું થઈ ગયું છે. ગુજરાતના ખમતીદર લોકો છે જે હંમેશા નવી પ્રગતિ ઈચ્છી રહ્યા છે. ઉમાશંકર જોશીએ ગુજરાતની નર્મદની વાત કરીને કહ્યું છે કે આ દોહલી છે બહુ કપરી છે, આ બીજા કોઈ પ્રદેશના લોકો આવું નથી કરી શકતા, ડરી જાય છે સામાન્ય એવા પ્રકોપથી. કુદરતી પ્રકોપ આવે કે કોઈ સામાન્ય બહારના લોકોનો એટેક થાય તો ડરી જાય છે. તમે બહારના સ્ટેટમાં જશો તમને જાણવા મળશે, એકદમ આમ માણસો જાણે કર્મહીન હોય, એમનામાં કોઈ શક્તિ જ ના હોય એવા તમને જોવા મળશે. પણ ગુજરાતી તમે જુઓ, ગમે તે પ્રદેશની અંદર ગમે ત્યાં હોય, પણ એ પોતાનો ડંકો વગાડે છે. એટલે દોહલી છે એ ગુજરાત જીરવવી જીવવી, અને ગાંધીની ગુજરાત કપરી જીરવવી. હવે આપણને એક પહેલાં આઝાદી નહોતી મળી, આપણને આઝાદી ક્યારે મળી? 1947. તો એ પછી હવે ગાંધીજીનું નિધન 1948માં થયા પછી આપણને એ આખી ગુજરાત જીરવવી કેવી છે? કપરી છે, બહુ મોંઘી છે. કેમ કે આ
प्रदेश स्वतंत्र थया पछी हवे आपणे बधाए एक साथे रही अने आजे गुजराते सहन कर्युं छे ए सहनशीलताने पार पाड़ी अने गुजरातने एक एवुं सुंदर रम्य बनावानी वात करवामां आवी छे। આગળનો સેન્ટેન્સ હવે લઈશું આપણે। એકવાર ગાય કે કેમ કરી ભૂલવી, પાછળ ક્વેશ્ચન માર્ક કરવામાં આવ્યો છે। गुजरात मोरी मोरी रे, भारतनी भौम मा जाजेरी गुजरात, गुजरात मोरी मोरी रे लास्ट सेंटेंस से मलता मली गई मोंगेरी गुजरात, गुजरात मोरी मोळ रे। आ समग्र कविता मीन्स पोयम छे माथे लेवामां आवी छे। एकवार गाय के केम करी भूलवी गुजरात मोरी मोरी रे, एकवार गाय के केम करी भूलवी। हवे पाछळ क्वेश्चन मार्क कर्यो छे, क्वेश्चन आपने प्रश्न थाय गाय अहीं जुओ पाछा तमे जुजो गाय एवो शब्द वापरो छे, गाय नहीं गाय एटले के आपणे सिंग गाय गाव। एकवार आपणे गाईए पछी केम करी आने भूलवी, आने आपणे भूली शकाता नथी। गुजरात मोरी मोरी रे, भारतनी भूममां ने जाजेरी गुजरात, गुजरात मोरी मोरी रे। पाछो सेंटेन्स फर्स्ट आपणे समझाते कि भारतनी आ जमीननी अंदर जाजेरी गुजरात छे, एक मोखरी स्थान धरावे छे, आगू स्थान धरावे छे। मळता मळी गई मोंगेरी गुजरात, गुजरात मोरी मोरी रे। समग्र कविता माथी लेवामां आवेलुं छे। आ सरस मजानो पोयम आपणे अहींया पूरुं करीए छीए, उमाशंकर जोशीनुं गुजरात मोरी मोरी रे। ओके, गुड बाय।